We are going to talk about how to invite Him in your personal quiet time and make that time very powerful, very deep, increasing, deepening your relationship with Him. I'm going to show you a method how to interact with the Lord's messages. Power method, Power. So 5 things. This is a 5-step Swadhyay method. First, P. Prayer થી start કરો. You are showing your Vinay, Bhakti, whatever in the form of a mantra, Mangalacharan, or simply talking to Him. That is also wonderful Mangalacharan. પહેલાં તો ટોક કરવાનું શરૂ કરો તો પહેલું તો પ્રભુ પ્લીઝ હેલ્પ મી ટુ ફોકસ ઓન યુ ઇન ધીસ પર્સનલ ટાઈમ ઓર ક્વાયટ ટાઈમ ઓર ફ્રી ટાઈમ ઓર ફિક્સ ટાઈમ ઓફ માઇન્ડ. યુ આર આસ્કિંગ કે કારણ કે ચિત્ત એટલું બધું વાંદરા જેવું છે તો એની બી શક્તિ આપશે કે તમને પ્રેમ કરવાની શક્તિ મને આપો ને તમે. ઇધર યુ આર ડુઈંગ યુ આર ચાન્ટિંગ અ મંત્ર ઓમ શિષ્ટાત્મ સ્વરૂપ પરમ ગુરુ શુદ્ધ ચૈતન્ય સ્વામી શ્રીમદ શ્રી રાજચંદ્ર દેવને નમો. Just talk about what is on your heart today. Just now. Anything. Just now એવું કંઈ ન હોય તો ટુડે. આજ સવારથી છે ને કચકચ બહુ કરે છે મન. પ્રભુ નાની નાની વાતનું આમ કેમ આ શું આ કેમ નહીં બહુ કચકચ ચાલે છે અને બધા માટે ચીડ જ આવે છે. આ કેમ અહીંયા ઊભો છે, આ કેમ આમ હાથ રાખે છે, બહુ કચકચ ચાલે છે. પ્રભુ આજ સવારથી આ તો નિયમ છે એટલે બેઠો જ નેતા સ્વાધ્યાય કરવાનું બી મન નથી થયું. આવી રીતે ભગવાન સાથે વાત કરાય કે તમારું પણ મોડું જોવાનું મન નથી થતું આજે, એટલી ખરાબ મેન્ટલ સ્ટેટમાં છું. આવું કહેવાય પ્રભુને જ કહેવાય, બીજા કોઈને ના કહેવાય. જસ્ટ સે કે આજે ખબર નહીં પ્રભુ આટલા દિવ્ય વચનામૃત છે પણ આજે વાંચવાનું જ મન નથી થતું. અથવા આજે તમે શું બોધ આપવા માટે હું ક્યારથી કલાકથી મારું મન તમારી સન્મુખ થઈ ગયું છે. જે હોય એ બોલો. બિકોઝ if he doesn't listen, if you listen to it also, it's fine. So you are going to talk what is on your heart. Just now જેટલી જાગૃતિ ન બી હોય પણ એટલીસ્ટ ટુડે તમે બપોરના કરતા હો, આ કરતા હો, વેન એવર યુ ડુ, તો તમને બરાબર ખ્યાલ હોવી જોઈએ કે અત્યારના તમારી માનસિક સ્થિતિ કેવી છે, બહુ વિક્ષિપ્ત છે, ચંચલ છે. પ્રભુને કહી દેવાનું કે આજે તો હું એટલો ગુસ્સામાં છું કે તમારા મેસેજીસ બી સ્ટેન્ડ આઉટ નથી થવાના, બિકોઝ એક લાઇનમાં મારું મન ભટકવાનું છે. તો આસ્ક નો, પહેલાંથી આખી જવાબદારી જ ભગવાન પર રાખી દેવાની, તમે મદદ કરજો, મારી શક્તિ નથી આજે. ગઈકાલે બહુ સારી હતી અને આ પેલી કામવાળી નહીં આવી તેમાં એવું બગડ્યું છે મારું મગજ કે આખું વચનામૃત વિતરાગના પરમ શાંત રસમૂલ ઔષધ ભવ રોગના કાયરને પ્રતિકૂળ. આજે હું કાયર છું પ્રભુ. આજે મને મહિમા બી નથી આવતો, પ્રેમ બી નથી આવતો, ખાલી નિયમ પૂરો કરવા માટે કરું છું. હજારો કામ બાકી છે અને આ કામ મને એટલું મહત્વનું નથી લાગતું, એટલે વેઠ ઉતારો. પણ એકવાર બોલશો ને તો તમારો આખો ક્વાયટ ટાઈમ વેસ્ટ નહીં થાય. બિકોઝ તમે તમારી જાતને જ એલર્ટ કરી રહ્યા છો. See, now I don't understand what is the difference between Swadhyaya and meditation now. Because તમારો quiet time is becoming so powerful કે તમને કોઈ બીજું સાધન જ કરવાની જરૂર નહીં પડે એના પછી. જો કોઈ સ્વાધ્યાય કરીને ધ્યાનમાં બેસો ને તો ટપલી મારજો એને કે ગાંડા તારો સ્વાધ્યાય બરાબર કર. કારણ કે સ્વાધ્યાય બરાબર ન હોય ત્યારે તારે પછી 2 પીરિયડ રાખવા પડે, હિસ્ટ્રી અને જ્યોગ્રાફી. નહીં તો તું બંનેમાં ટીક કરી દેવાનું. 1 જ કલાક કાઢ્યો હોય બંનેમાં ટીક કરવાનું. સ્વાધ્યાય બી થઈ ગયો, ધ્યાન બી થઈ ગયું. તાકાત હોય તો, તમારું હૃદય માને તો. મને વાંધો નથી બે ફ્યુઝ કરી દો તો, પણ ઇટ હેઝ ટુ બીકમ યોર ક્વાયટ ટાઈમ વિથ ગોડ હેઝ ટુ બી વેરી વેરી પાવરફુલ. બીજું સો ઓબ્ઝર્વની અંદર ફર્સ્ટ રીડ, then
word, sentence or message shouts at you. Stand out bolo, shout out bolo, but some word, some sentence or overall message of that patra, anything. પત્ર કેમ બોલું છું? કારણ કે વચનામૃતના સંદર્ભમાં બોલું છું. ફ્રોમ ધ પત્ર શી વોઝ લર્નિંગ મોર અબાઉટ કૃપાળુદેવ, જ્ઞાની પુરુષની દશા, જ્ઞાની પુરુષની મસ્તી, જ્ઞાની પુરુષની કરુણા, એનીથિંગ. વધુ કંઈક કૃપાળુદેવ વિશે શીખ્યા, વધુ કંઈક ઓરિજિનલ ઓડિયન્સ વિશે. યુ એક્ઝેક્ટલી અન્ડરસ્ટેન્ડ, નો? ભગવદ્ ગીતાનું ઓરિજિનલ ઓડિયન્સ કોણ? અર્જુન. અત્યારના ભલે તું વાંચે છે, પણ ઓરિજિનલ કોને સંબોધીને ભગવદ્ ગીતા થઈ? સો અર્જુન. એવી રીતે સમજો બાઇબલ હોય તો મે બી પીટર ઓર જોન, કે આ ઉપદેશ પીટરને આપેલું, તો તમને એ ઉપદેશ સમજવામાં બી સહેલું પડશે. સો ઓરિજિનલ ઓડિયન્સને પણ પહેલાં એના વિશે બીજા. હવે તમે મુનિ પ્રત્યે કરશો તો કઈ રીતે એમની કેટલી તૈયારી હતી પ્રભુ મળ્યા પહેલાં, અને પછી આત્મજ્ઞાન માટે કેવી રીતે તૈયાર થતા ગયા. આ પત્રએ એમના અંતરમાં શું કર્યું હશે, શું ફેર લાવ્યો હશે. આવું કેમ લખવું પડ્યું પ્રભુને કે ઉપદેશ આપો તો આટલા વિષય ઉપર આપજો અને આ વિષયોને ટચ નહીં કરતા? કારણ કે એમને દરરોજ સવારના વ્યાખ્યાન કરવાનું. હવે એનું મન માને નહીં કે હું શું કામ શુષ્ક કર્મ થિયરીની વાત કરું, સત્પુરુષનો મહિમા જ ન ગાઉં. કારણ કે એમના અંતરમાં સત્પુરુષનો મહિમા છે, પણ સાંભળવાવાળા નથી. સો એ કે મને તો કંઈ ગમતું નથી આ બધું વ્યાખ્યાન કરવાનું, કારણ કે લોકોને જે ગમે તે બોલવું પડે છે, and that's not in my heart. Prabhu, see, all this you come to know while so about yourself, about the original audience and about him. Observe ma. Number one to of course read, because read I would નથી આ પ્રયોગમાં, એટલે read આવશે. પછી second, messages which shout or stand out. Third, learning about God, our Lord, the original audience, and about myself. And fourth, entering into the both, just not knocking. What is W here? Right. I think she's writing the, what stood out to her, that message I think she's writing. Maybe the original writing only she's copying, but she's going so slow, see. So it means she's absorbing, because when you write, you slow down. When you slow down, you absorb more. So it's very clear, you are eating it and she's savoring it, relishing it. Wow, શું શબ્દ પ્રયોગ કર્યો પ્રભુએ. ભક્તિ માર્ગ તો બધું સમજતા હતા, પણ આજે તો ભક્તિનું વાંચીને ભક્તિ જાગતી હોય એવું લાગે છે. So whatever you savor, you retain. So જેટલું તમે માણશો ને એ યાદ શક્તિ મંદ હશે તો બી યાદ રહેશે. જોવાનો કેટલીક ચીજ તમે ખાલી એટલું બોલો, તે વખતે બહુ મજા આવી હતી, હા તમને એ દિવસોનું કંઈ કહે ને કે અચ્છા સત્સંગ કરે તો કે અરે શું જબરદસ્ત સત્સંગ, કંઈ કહો ને સર કોઈ યાદ નથી આવતું. ધીસ ઇઝ કોમન રાઈટ, પણ મજા આવી એ કેવું યાદ રહી ગયું. સો થોડી મજા કરો. એન્ડ હાઉ this must have influenced Ambalal, how it must have influenced Muni, how is it influencing me? તો મને તો બહુ કોરું કોરું જાય છે. આમાં ઉછાળા માર્યા હશે પ્રભુશ્રીજીએ, આમાં વંદનાઓ કરી હશે આ પત્ર, મને તો હમણાં કાંઈ એવું મન નથી થતું. મારી ભક્તિ વધવી જોઈએ. એનીથિંગ, આ તો હું નેગેટિવ બોલું છું બિકોઝ યુ લાઈક હિયરિંગ નેગેટિવ થિંગ્સ. ઇફ આઈ સે સમથિંગ ગુડ નો તો તમે પાછળ જુઓ છો કે આ મારા માટે નહીં હોય, એટલે હું નેગેટિવથી કરું છે કે જેવું પ્રભુ શ્રી થતું ને મને સેમ થાય, એટલે કોઈક વાર હું પહોંચીશ એ સ્થિતિ પર. આ ભોગ anything, how it must have influenced the original audience, how it is influencing me. Simple. So 4 things we understood. What were they? First, you are going to write slowly so you can absorb more. Second, after eating, you are going to savor. Third,
how it influenced him, how it is influencing me. Fourth, let your heart walk with it. Very simple. What are you going to do in E? Envision. એટલે પહેલા તો વર્તમાન, ભૂત ને વર્તમાનને જોડીને વિચારશો તો ભવિષ્યનું એન્વિઝન થશે. Right? So, what did he say to me? Or what is he saying to me? Present continuous માં તમારા શબ્દ પ્રયોગ તમારી ભાવદશાને રૂલ કરશે. What is he saying? પછી તમે બોલો, પ્રત્યક્ષ છે કે નથી? પ્રભુ પ્રત્યક્ષ છે કે નહીં એ પ્રશ્ન તમને સ્ટુપિડ જેવો લાગશે કે હી સેઇંગ અમને તો બોલ્યા મારી સાથે, તો હવે પ્રત્યક્ષ છે કે નહીં એ પ્રશ્ન જ ક્યાં રહે છે? ઇફ યુ મેક યોર સ્વાધ્યાય સ્ટ્રોંગ. અને છેલ્લું આર, રિસ્પોન્ડ ટુ ધ મેસેજ યુ રિસીવ્ડ. રિસ્પોન્ડ બિફોર ઇટ ગેટ્સ લોસ્ટ ઇન થિન એર. આટલી સરસ તમે મહેનત કરી પણ આર ન વાપરું ને તો બધું ફોક થઈ ગયું. So R will be what? Number one, action plan. Very short, pero 20 years action plan નહીં જોઈએ મને. Very short, very short. એના માટે જે તમે પ્રયોગ કરવાના કે તમે જે જાગૃતિ રાખવાનું વિચાર્યું હોય એ. So your પ્રયોગ. Claim promises. પ્રભુ જોજો, આ રવિવાર સુધી જોજો. 3-4 દિવસ મને આપો, મારે અનાદિના સંસ્કાર સામેની જંગ. પણ આઈ ક્લેમ કે આ ચીજ તમને મારામાં જોવા નહીં મળે. તમારા દિવ્ય જ્ઞાનમાં બી જોશો તો આ દશા ભૂતકાળ તરીકે દેખાશે, વર્તમાન કાળ તરીકે નહીં દેખાય. It will be my past which will always stay, but it won't be my present. So claim. See, all this if you don't do, it will be lost. ગમે તેટલો સરસ તમારું સેશન રહ્યું હોય, બટ એનો પાવર 5-10 મિનિટમાં ઇવેપરેટ થતા તમે જોશો. સો ઇન ધીઝ મેથડ there is lot of learning, growing and awakening. The most important is awaken thyself, awaken. So learning, growing, ગુણ ખેતી જેને કહેવાય, growing and awakening. So, as I said, at one point you'll be tired of accumulating knowledge. So you need to deepen your love, your relationship with Him. That is going to bring an awakening. All the best.